મોરબીની રાજપર ગ્રામ પંચાયત ચૂંટણીમાં ભાજપના વર્તમાન ધારાસભ્યના પત્નીને કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારની સામે હાર્યા હતા। સરપંચની ચૂંટણીમાં વિજેતા બનનાર અગ્રણીએ ઉમેદવારી પત્રમાં સંતાનની જન્મ તારીખની માહિતી ખોટી આપી હતી, જે અંગેની હરીફ ઉમેદવારે ફરિયાદ કરાતા પુરાવાઓને ધ્યાનમાં રાખીને મોરબીના ટીડીઓએ હાલમાં ત્રાજપરના સરપંચને સસ્પેન્ડ કર્યા છે। મોરબીના ત્રાજપર ગામની સરપંચની ચૂંટણીમાં કોંગ્રેસ પ્રેરિત સરપંચ જયંતિભાઈ માધુભાઈ વરાણિયા વિજેતા બન્યા હતા। તેની ચાર સંતાન છે અને તેને ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ફોર્મ ભર્યું હતું, તેમાં સૌથી નાના દીકરાની જન્મ તારીખમાં ગોલમાલ કરી હતી, જે અંગેની 8 ડિસેમ્બરના રોજ હળવદના ધારાસભ્ય પરસોત્તમભાઈ સાબરિયાના પત્ની જશુબેન પરસોત્તમભાઈ સાબરિયા દ્વારા ચૂંટણી વિભાગમાં ફરિયાદ કરવામાં આવી હતી। રાજપર સરપંચના વિરુદ્ધ એલિગેશન થયેલું કે એમના જે ચોથા સંતાનનો જન્મ છે એ 2005 પછી થયેલો છે, એટલે કે 2007માં થયેલો છે, એના વિશે અમે તપાસ અહેવાલ અને રેકર્ડ ઉપરથી અને જે શાળામાં એમનું ચોથું સંતાન અભ્યાસ કરે છે ત્યાંથી આચાર્ય પાસેથી વેરીફાઈ કરાવી અને તમામ જે આધાર પુરાવા છે એને ધ્યાને લઈ અને તેના ઉપરથી સાબિત થયું કે તેમના ચોથા સંતાનનો જન્મ 15/3/2007 થયેલો છે, જે પંચાયત ધારામાં જે ઠરાવેલ છે કે 2005 પછી જન્મ થયેલો હોય તો એમને ડિસ્કવોલિફાઈ ગણાશે, એ ને ધ્યાને લઈ અમે તે સરપંચને ગેરલાયક ઠેરવી અને હોદ્દા ઉપરથી દૂર કરેલ છે। 19 ડિસેમ્બરના રોજ યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ માટે ફરિયાદી જશુબેન પરસોત્તમભાઈ સાબરિયા અને જયંતિભાઈ માધુભાઈ વરાણિયા સામે સામે ચૂંટણી લડ્યા હતા। જયંતિભાઈએ જે ફોર્મ ભર્યું હતું તેમાં ચાર સંતાનોનો ઉલ્લેખ કર્યો છે, પણ નાના સંતાનનો જન્મ 2004માં થયો હોવાનું દર્શાવ્યું છે। જો કે પંચાયત અધિનિયમ 2005ના અધિનિયમ મુજબ બે કરાતા વધુ બાળક હોય એ ઉમેદવાર ચૂંટણી લડવા માટે ગેરલાયક ઠેરે છે અને આ બાબતને ધ્યાનમાં રાખીને હાલ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે। મોરબીથી રાજેશ આંબલિયાનો અહેવાલ, ગુજરાત તક। આ રિપોર્ટમાં બસ આટલું જ। ગુજરાતના તમામ સમાચાર જોવા માટે આપ જોતા રહો ગુજરાત તક। અમારી ચેનલ ગુજરાત તકને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। આ ઉપરાંત આપ અમને ફેસબુક અને ટ્વિટરના માધ્યમથી પણ ફોલો કરી શકો છો। નમસ્કાર।